આપણે herniation of intervertebral disc આયા હતા, right? Yes. Okay. Herniation of intervertebral disc. Description: nucleus of the disc product into the annulus and causing a nerve depression. In short, nerve depression થશે vertebral જે each vertebral હશે એની ડિસ્કમાં. ઓકે, મેઇનલી કઈ herniation occurs C5 to C6 and C6 to C7. Okay, interspaceમાં cervical disc herniation cause pain radiation. તમને કમ્પ્લેન કે કરશે ક્લાયન્ટ? શોલ્ડર, આર્મ, હેન્ડ પેન, સ્કેપ્યુલા પેન એન્ડ પેક્ટોરિયલ મસલ્સ પેન. ઓકે, મોટર અને સેન્સરી ડિસફંક્શન થશે ઈચ ખાલી એટલી વર્ટિબ્રામાં. ઓકે, લાઈક ઇન્ક્લુડ પેરેસ્થેસિયા, નમનેસ, વીકનેસ ફીલ કરશે અપર એક્સ્ટ્રીમિટીમાં. કમ્પ્લેન તમને કરશે ક્લાયન્ટ એવી. ઓકે, ઇન્ટરવેન્શનમાં એઝ અ નર્સ તમારે શું કરવાનું? ઓકે, આમાં સ્પેસિફિકલી conservative management is used unless client develop a neurological disorientation. Okay, bed rest કરવાનો first, decrease the pressure, inflammation and pain. Okay, immobilize કરવાનું cervical ને એરિયાને. શું લગાવવાનું લખ્યું છે આમાં જોવા? શું છે? cervical collar કાં તો brace. ખબર પડી? બ્રેસ આખી હોલ બોડીને લાઈક થોરાસિક કેવિટીને કવર કરે અને કોલર ખાલી આટલા એરિયાને કવર કરે. ઓકે, બીજું પેન રિડ્યુસ કરવા માટે અપ્લાય હીટ, રિડ્યુસ મસલ સ્પાઝમ એઝ વેલ એઝ પેન એન્ડ અપ્લાય આઈસ ટુ રિડ્યુસ ઇન્ફ્લામેશન એન્ડ સ્વેલિંગ, ઇન્ક્રીઝ હેડ એન્ડ સ્પાઇન અલાઇનમેન્ટ. ઓકે, instruct the client in the use of analgesic. Okay, sedation, mostly sedation આપે આમાં. ઓકે, ઇન્ફ્લામેટરી એજન્ટ આપવાના, કોર્ટિકોસ્ટીરોઇડ્સ પ્રિસ્ક્રાઇબ કરી છે એના માટે. ઓકે, prepare the client for the corticosteroids injection into કઈ આપવાની? કઈ સ્પેસમાં? એપિડ્યુરલ સ્પેસ. ઓકે, એ બી ટીક કરો તો તમને યાદ રહે. Then assist the instruct the client use for the cervical collar and cervical traction as a prescribe. Okay, uses, how to use એ શીખવાડવાનું ક્લાયન્ટને. ઓકે, now છે cervical collar is used to cervical disc herniation. ઓકે, આપણે જોઈએ cervical collar limit the movement. આઈ થિંક તમે જોયું હશે બટ તો બી હું તમને પિક મોકલું તો તમને યાદ. ઓકે, ન્યુટ્રલ પોઝિશનમાં રાખ્યા નેકને અને સ્પાઇનને એટલા માટે. ઓકે, નેક મૂવમેન્ટ એન્ડ હોલ્ડ ધ હેડ ઇન ટુ ધ ન્યુટ્રલ પોઝિશન એન્ડ સ્લાઇટલી ફ્લેક્સ પોઝિશન. ઓકે, સર્વાઇકલ કોલર મે બી વોન ઇન્ટરમીડિયટ ઇન્ટુ લાઈક 24 અવર તો ડેઇલી વોન કરવાનું, પહેરી રાખવાનું. ઓકે, ખાલી બાથિંગ વખતે રિમૂવ કરવાનું. પ્લસ ઇન્સ્પેક્ટ ધ સ્કિન અંડર ધ કોલર ફોર ઇરિટેશન. ઓકે, નો પાવડર નો લોશન યુઝ નહીં કરવાનું, કશું જ નહીં. ક્લાયન્ટે ઇન્સ્ટ્રક્શન આપવાની. પ્લસ વેન ધ પ્રિસ્ક્રાઇબ આફ્ટર પેઇન ડિક્રીઝિસ, એક્સરસાઇઝ આર ડન ટુ સ્ટ્રેન્થન ઓફ ધ મસલ્સ. ઓકે, નાવ છે ક્લાયન્ટ એજ્યુકેશન રિલેટેડ ટુ સર્વાઇકલ ડિસ્ક કન્ડિશન્સ. ઓકે, અમુક એજ્યુકેશન આપવાનું કે કેવી એક્સરસાઇઝ કરવાની. લાઈક આમાં છે અવોઇડ ફ્લેક્સિંગ અવોઇડ કરવાનું, એક્સટેન્સિંગ અને રોટેશન અવોઇડ કરવાનું, પર્ટિક્યુલર નેકનું. ઓકે, અવોઇડ પ્રોન પોઝિશન ટુ મેન્ટેન નેક, સ્પાઇન, હિપ ઇન્ટુ ધ ન્યુટ્રલ પોઝિશન while sleeping. Then minimize longer period of sitting. ઓકે, સિટિંગ બી એટલું અવોઇડ કરવાનું, થોડું રેસ્ટ લઈને કરવાનું. પ્લસ instruct the client regarding medication such as analgesic, sedatives plus anti-inflammatory agent and corticosteroids. Okay, now છે lumbar disc herniation. આ તો સર્વાઇકલ ડિસ્ક હર્નિએશન. નાવ છે લંબર ડિસ્ક, તો એ પર્ટિક્યુલરલી કયા એરિયામાં થશે? L4 to L5 અને L5 to S1 ઇન્ટરસ્પેસમાં. ઓકે, હર્નિએશન પ્રોડ્યુસ ધ મસલ્સ વીકનેસ. તો શું થશે? બેક પેઇન થશે લોઅર એરિયામાં. ઓકે, વીકનેસ આવી જશે, સેન્સરી થોડું ડિસફંક્શન થશે, ડિમિનિશ સ્ટેન્ડર્ડ રિફ્લેક્સિસ. ઓકે, ધેન ક્લાયન્ટ એક્સપિરિયન્સ પેઇન, મસલ સ્પાઝમ. પેન મસલ સ્પાઝમ તો રહેશે જ. ઓકે, કોઈ બી હર્નિએશન હશે એ તો રહેશે. પ્લસ રેડિયેટ ટુ પેન ઇન્ટુ ધ ઓપન હિપ, વન હિપ ટુ ડાઉન વન લેગ. ઓકે,
પેન રિલીવ બાય ધ બેડ રેસ્ટ. ઓકે, બેડ રેસ્ટ રહેશે તો પેન રિલીવ થશે. એગ્રીગેટેડ બાય મૂવમેન્ટ, લિફ્ટિંગ, કોઈ લિફ્ટિંગ કરશે વેટ તો થશે. સ્ટ્રેનિંગ એન્ડ કફિંગ, આ બધી મૂવમેન્ટથી પેન વધારે થશે. ઓકે, નાવ છે સ્પેસિફિક ઇન્ટરવેન્શન. તો ઇન્ટરવેન્શન શું છે? કન્ઝર્વેટિવ મેનેજમેન્ટ ઇન્ડિકેટેડ ઓનલેસ ન્યુરોલોજીકલ ડિસઓરિયન્ટેશન એન્ડ બોવેલ બ્લેડર ડિસફંક્શન occur. ઓકે, અપ્લાય હીટ ફોર ડિક્રીઝ મસલ સ્પાઝમ, અપ્લાય આઈસ ફોર ડિક્રીઝ ઇન્ફ્લામેશન એન્ડ સ્વેલિંગ. ઓકે, સેમ લાઈક મતલબ સર્વાઇકલ હર્નિએશન ડિસ્ક જેવું સેમ મેનેજમેન્ટ છે. બીજું શું? ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ સ્લીપ ઓન વન સાઇડ વિથ ધ ની હિપ ફ્લેક્સ. ઓકે, એન્ડ પ્લેસ ધ પિલો બિટવીન ધ લેગ્સ. ઓકે, જે પ્રેગ્નન્સીમાં પોઝિશન આપે ને એવી સેમ આપવાની. ઓકે, then apply the pelvic traction as a prescribed to relieve muscle spasm and decrease pain. Begin to progressive ambulation and inflammation edema, pain subside. Okay, now છે client education specific lumbar disc condition માટે. ઓકે, તો શું છે? instruct the client use of prescribed medications such as analgesic. Okay, muscles relaxation વધારે યુઝ થાય એમાં. એન્ટી ઇન્ફ્લામેટરી એજન્ટ એન્ડ corticosteroids. Okay, then instruct the client about the application of technique of correct and braces જે use થાય. Okay, and maintain immobilization, proper spine alignment એના માટે. And instruct the client correct posture while sitting and standing and walking. Plus instruct the client into the correct technique to use when the lifting objects such as a bending knee, maintaining straight back, avoiding lifting object elbow level, and instruct the client control a program as prescribed. Instruct the client exercise program to strengthen back abdominal muscles as a prescriber. Okay, now the surgery. Disc surgery is used when spinal cord compression suspension. Okay, spinal cord compression લાગે ડોક્ટરને તો સર્જરી ડિસ્ક સર્જરી કરવામાં આવે. સિમ્ટમ ડુ નોટ રિસ્પોન્સ એન્ડ conservative treatment is not response. Minimally invasive technique may be prescribed. Okay, બોક્સ નંબર છે 61.4. જો 4 સર્જરી આપી છે. ડાયસેક્ટોમી ફર્સ્ટ, ડાયસેક્ટોમી વિથ ધ ફ્યુઝન, લેમિનેક્ટોમી છે અને લેમ્યુનોટોમી છે. ઓકે, લેમ્યુનોટોમી. ઓકે, ડિસેક્ટોમી એટલે શું? રિમૂવલ ઓફ ધ હર્નિએશન ટિશ્યુ એન્ડ રિલેટેડ ટુ મેટર. ઓકે, ટોટલી રિમૂવ કરશે ડિસ્કને અને ટિશ્યુને. ઓકે, હોલ ટિશ્યુને. ના ડિસેક્ટોમી વિથ ધ ફ્યુઝન, તો એ સર્જરીમાં શું કરશે? ફ્યુઝન ઓફ વર્ટિબ્રા વિથ બોન ગ્રાફ્ટ અપ્લાય કરશે. આર્ટિફિશિયલ ગ્રાફ્ટ જે સર્જરીમાં મૂકે છે, લાઈક વન ટાઈપ ઓફ પ્રોસ્થેસિસ એવું સમજો. ઓકે, ગ્રાફ્ટ અપ્લાય કરશે. ઓકે, લેમિનેક્ટોમીમાં શું કરશે? ઇન્સિઝન ઓફ ધ પાર્ટ ઓફ વર્ટિબ્રા લાઈક લેમિના ટુ રિમૂવલ ઓફ ધ ડિસ્ક. ઓકે, લંબર ડિસ્ક માટે સ્પેસિફિકલી. ઓકે, એન્ડ લેમિનોટોમી શું છે? ડિવિઝન ઓફ ધ લેમિના ઓફ ધ વર્ટિબ્રા. ઓકે, સર્જરી રિલેટેડ તમને નહીં પૂછાય. ઓકે, એ બધું યાદ રાખવાની કોઈ જરૂર. ઓકે, પોસ્ટ ઓપરેટિવ કેર ઓફ સર્વાઇકલ ડિસ્ક. ઓકે, ઇન્ટરવેન્શન એન્ડ પોસ્ટ ઓપરેટિવ ઇન્ટરવેન્શન ઓફ લંબર ડિસ્ક બંનેનું સેપરેટલી આલેલું છે. ઓકે, તો ફર્સ્ટ આપણે જોઈએ પોસ્ટ ઓપરેટિવ ઇન્ટરવેન્શન ઓફ ધ સર્વાઇકલ ડિસ્ક. તો એમાં શું છે? મોનિટર ફર્ધર એસ્પેટી difficulty from inflammation of the hematoma, encourage coughing, deep breathing exercise, ambulation as a prescribed, monitor hoarseness, inability to cough effectively because this indicate laryngeal nerve damage. ઓકે, આ વસ્તુ યાદ રાખજો. ટીક કરો. ઓકે, કેમ કે એરવે ઇઝ અ પ્રાયોરિટી. Then use the throat spray and lozenges for the sore throat, avoiding anesthetic lozenges that may numb and throat increase the choking risk. Okay, assess the surgical dressing, monitor surgical wound for infection,
સ્વેલિંગ, રેડનેસ, થ્રેનેજ, પેન, ઓકે, એના માટે વુન્ડ ઇન્ફેક્ટ કરવાનું, પ્લસ મેનેજ ફોર સર્જિકલ ટ્રેન અકોર્ડિંગલી. સ્વોપ ડાયટ સ્ટાર્ટ કરવાનું ઇફ કમ્પ્લેન કરે ડિસ્ફેઝિયા તો, ઓકે. Plus monitor sudden return reticular pain with the may indicate cervical spine inability, okay, instability. Now છે post operative lumbar disc, okay, તો post operative care. લંબર ડિસ્ક માટે સેમ સર્જિકલ ડ્રેસિંગ અસેસ કરવાનું ફોર વુન્ડ ડ્રેનેજ, બ્લીડિંગ, મોનિટર ઇન્ફેક્શન કોઈ ના હોય એ માટે લાઈક અસેસ કરવાનું. ધેન લોઅર એક્સ્ટ્રીમિટીઝ ફોર ધ સેન્સેશન. કેમ કે લંબર ડિસ્કમાં કોઈ પ્રોબ્લેમ આવશે ને તો એક વસ્તુ ઓલવેઝ માની લેવું કે છે ને, લંબર ડિસ્કમાં કોઈ પ્રોબ્લેમ આવે ને તો બોવેલ, બ્લેડર ફંક્શન અને લોઅર એક્સ્ટ્રીમિટી ત્રણેયમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવી શકે છે. કેમ કે એની નર્વ ડાયરેક્ટલી લોઅર એક્સ્ટ્રીમિટીને કનેક્ટ હોય, લંબર નર્વ્સ એના માટે, ઓકે સર, જે તમે આપણે લર્ન કરી હશે એ નર્વ્સ બધી, ઓકે, એનાટોમી ફિઝિયોલોજીમાં. મોનિટર લોઅર એક્સ્ટ્રીમિટી સેન્સેશન, ઓકે, એટલા માટે જ તમને ખબર હશે કોઈ ઓટીમાં ડ્યુટી કરી હશે ને તો, કે જ્યારે બી કોઈ લોઅર એક્સ્ટ્રીમિટીની સર્જરી હોય કે લાઈક પછી કોઈ બ્લેડર રિલેટેડ સર્જરી હોય ને તો લંબર પંચર કરે, ત્યાં એનેસ્થેસિયા આપે અને ખાલી એટલી એક્સ્ટ્રીમિટીઝ નમ્બ કરે એમ. તમને ખબર હશે સેન્સેશન લોસ કરે, રાઈટ? તો એક્સ્ટ્રીમિટીઝ મોનિટર કરવાની, લાઈક મૂવમેન્ટ, કલર, ટેમ્પરેચર, પેરેસ્થેસિયા એ વસ્તુ ચેક કરવાનું. પ્લસ યુરિનરી રિટેન્શન ચેક કરવાનું, પેરાલાઇટિક ઇલિયસ, કોન્સ્ટિપેશન, ઓકે, વિચ રિઝલ્ટ ફ્રોમ the decreased movement of the opioid administration and spinal cord compression, okay. Prevent constipation by encouraging high fiber diet, increase food intake and stool softener, okay. Opioid analgesic sedatives આપવાની relieve anxiety and pain માટે, okay. Then instruct and assist the client use of prescribed back braces plus corset and wear a cotton underwear to prevent સ્કિન ઇરિટેશન, ઓકે. એટલે કોટનની કોઈ પટલી અંડરવેર પહેરવાની, એ પહેર્યા પહેલા, ઓકે. નાવ છે પોસ્ટ ઓપરેટિવ લંબર ડિસ્ક પોઝિશન કઈ આપવાની, ઓકે, આફ્ટર સર્જરી, ઓકે. તો કઈ છે ઇમિડિયેટ પોસ્ટ ઓપરેટિવ પીરિયડ ક્લાયન્ટ મે એક્સપેક્ટેડ લાઈ સુપાઇન, ઓકે. ફર્સ્ટ લાઈ સુપાઇન આપવાની પોઝિશન, હેવ અ અધર એક્ટિવિટી રેસ્ટ્રિક્ટિવ ડિપેન્ડિંગ ઓન સ્પેસિફિક સર્જિકલ ઇન્ટરવેન્શન, ઓકે. દેન ક્લાયન્ટને ઇન્સ્ટ્રક્ટ કરવાનું અવોઇડ સ્પાઇનલ ફ્લેક્શન or twitching, noting that the spine should be kept aligned, okay, straight રાખવાની, ટ્વિચિંગ નહીં કરવાની. પ્લસ ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ મિનિમાઇઝ સિટિંગ, ઓકે, સિટિંગ ઓછું કરવાનું, મિનિમાઇઝ કરવાનું, ઓનલી સુપાઇનલ પોઝિશન મેઇનલી, ઓકે, એન્ડ સાઇડલાઇન અપાય. May place the strain of the surgical site and when the client lying supine, place the pillow under a neck, slightly flex a knees, okay, and avoid extreme hip flexion when lying on the side, okay. Following the disc surgery, instruct the client correct log rolling position. ટેકનિક તમને ખબર હશે, મેં તમને પીક બતાવ્યો તો, રાઈટ. મેઇનલી લંબર ડિસ્ક અને કોઈ બી ડિસ્ક હોય સર્જરી કરી હોય તો લોગ રોલિંગ પોઝિશનથી પેશન્ટને ટ્રાન્સફર કરવાનું, ઓકે. ટર્નિંગ એન્ડ રીપોઝિશનિંગ ગેટિંગ આઉટ ઓફ ધ બેડ, ઓકે. નાવ છે એમ્પ્યુટેશન, મોસ્ટ આઈએમપી કન્ડિશન, ઓકે, યાદ રાખજો. એમ્પ્યુટેશન ઓફ ધ લોઅર એક્સ્ટ્રીમિટીઝ, ફિગર આપી છે 61.6, જુઓ શું છે ડિસ્ક્રિપ્શન. એમ્પ્યુટેશન ઇઝ ધ સર્જિકલ રિમૂવલ ઓફ ધ લિમ્બ ઓર પાર્ટ ઓફ લિમ્બ. કાં તો હોલ લિમ્બ કટ કરી દેશે, રિમૂવ કરશે, કાં તો ફરી લાઈક પાર્ટ ઓફ લિમ્બને કટ કરશે, ઓકે. કોઈ બી કન્ડિશન હોઈ શકે એના લીધે, ઓકે. એની કોમ્પ્લિકેશન કઈ થશે તો હેમરેજ, ઇન્ફેક્શન થઈ શકે, પાર્ટમ લિમ્બ સેન્સેશન, ઓકે. એ મોસ્ટ આઈએમપી છે, કોમ્પ્લિકેશન હાઇલાઇટ કરી દો. શું છે પ્લાન્ટોન લિમ્બ સેન્સેશન એન્ડ પેન, ન્યુરોમા એન્ડ ફ્લેક્શન એન્ડ કોન્ટ્રાક્શન, ઓકે.
આ બધી બી કોમ્પ્લિકેશન છે. નાવ છે પોસ્ટ ઓપરેટિવ ઇન્ટરવેન્શન. એમ્પ્યુટેશનમાં પોસ્ટ ઓપરેટિવ ઇન્ટરવેન્શન મોસ્ટ આઈએમપી છે, યાદ રાખજો. ઓકે, હરેક લાઈન. તો એમાં શું છે, મોનિટર સાઇન ફોર કોમ્પ્લિકેશન ફર્સ્ટ ઓફ ઓલ, ધેન માર્ક બ્લીડિંગ એન્ડ ડ્રેનેજ ઓન ધ ડ્રેસિંગ ઇફ ઇટ ઇઝ અકર. કેમ કે હોલ લિમ્બ લાઈક પાર્ટ ઓફ ધ લિમ્બ બી કટ કર્યો હશે તો એ તમને ખબર છે બ્લીડિંગ થવાના વધારે ચાન્સીસ હશે. ઓકે, હેમરેજ થવાના વધારે ચાન્સીસ હશે. ધેન evaluate for plankton limb sensation and pain to explain sensation and pain to the client. Medicated client as a prescriber. Okay, plankton સેન્સેશન ચેક કરવાનું, લિમ્બ સેન્સેશન. તમને ક્લાયન્ટ કેવું કમ્પ્લેન કરશે ખબર? જે પાર્ટ ક્લાયન્ટનો કટ કર્યો હશે ને એ પાર્ટમાં ઓલરેડી એ પાર્ટ ત્યાં નહીં હોય, ઓલરેડી રિમૂવ કર્યો હશે, બટ પોસ્ટ ઓપરેટિવમાં તમને ક્લાયન્ટ એવી કમ્પ્લેન કરશે કે મને આ જગ્યાએ પેઇન થાય છે. લિટરલી ક્લાયન્ટને સેન્સેશન ફીલ થશે. ઓકે, ધીસ ઇઝ ધ કોમ્પ્લિકેશન ઓફ ધ એમ્પ્યુટેશન ઓફ પ્લાન્ટન limb sensation. ઓકે, યાદ રાખજો. પ્લાન્ટન limb pain can be deliberating symptom following amputation. Mirror therapy. Okay, mirror therapy with assistance of the trained therapy can be હેલ્પફુલ ટુ કન્ટ્રોલિંગ ધીસ સિમ્ટમ્સ. ઓકે, મિરર થેરાપીમાં કેવું કે જ્યારે બી કોઈ બી વસ્તુ ડ્રેસિંગ છે, તમે ક્લાયન્ટને ડેલી એક્ટિવિટીમાં હેલ્પ કરો છો, ડ્રેસિંગ મતલબ એ કરવામાં હેલ્પ કરો છો. મિરર થેરાપીમાં ક્લાયન્ટની ફ્રન્ટમાં એક મિરર મૂકવાનું, તો ક્લાયન્ટને છે ને રિકોગ્નાઇઝ થાય કે હા હવે આ લિમ્બ નથી એમ, તો એ હેલ્પફુલ થશે એમ સેન્સેશન કટ કરવામાં. ઓકે, પ્લસ to prevent hip flexion to contraction, do not elevate residual limb on the pillow. ટિક કરો, મોસ્ટ ટાઈમ વસ્તુ. ઓકે, રેસિડ્યુઅલ લિમ્બ હશે એને પીલો મૂકીને એલિવેટ ક્યારેય નહીં કરવાનું. પોસ્ટ ઓપરેટિવમાં આ વસ્તુ યાદ રાખજો. ઓકે, પ્લસ ફર્સ્ટ 24 અવરમાં શું કરવાનું? ફર્સ્ટ 24 અવર એલિવેટ કરવાનો ફૂટ ઓફ ધ બેડ એન્ડ ટુ રિડ્યુસ એડિમા. Then the keep bed flat to prevent hip flexion and contraction if prescribed by the PSCP. Okay, elevate કરવું બી હોય રેસિડ્યુઅલ લિમ્બ તો ફર્સ્ટ 24 અવર જ કરવાનો. આફ્ટર 24 અવર ફ્લેટ કરી દેવાનું, કેમ કે એડીમાં રિડ્યુસ કરવા માટે ફર્સ્ટ 24 અવર એલિવેટ કરવું પડે એટલા માટે. ઓકે, આફ્ટર 24 to 48 અવર પોસ્ટ ઓપરેટિવલી પોઝિશન આપી છે. જો પોઝિશન ધ પ્રોન સ્ટ્રેચ the muscles and prescribe hip flexion contraction if prescribed. Okay, maintain surgical application of the dressing elastic compression web of the elastic steps. Okay, and sprinkle as a prescribed to reduce swelling, minimize pain and mold the residual limb into the preparation of the prosthesis. Okay, prosthesis તમને ખબર હશે, ફિગર બી આપી છે જો બોક્સ ફિગર નંબર 61.7. ઓકે, પ્રોસેસીસ ખબર પડે રાઈટ તમને લોકોને? ઓકે, એઝ અ પ્રિસ્ક્રાઇબ વોશ ઓફ ધ રેસિડ્યુઅલ લિમ્બ વિથ ધ માઇલ્ડ સોપ ઓફ વોટર એન્ડ ડ્રાય કમ્પ્લીટલી. ટિક કરો આ વસ્તુ. ઓકે, મસાજ સ્કિન ટુવર્ડ્સ ધ suture line if prescribed, mobilize scar tissue and prevent its adherence and underlying bone. Plus, prepare for the prosthesis. Instruct the client progressive restrictive technique by gently pushing residual limb against pillow and progressive to femur surface. Okay, encourage verbalize regarding loss of body part. Assist the client identify coping mechanism, deal with the loss. Okay, and support group amputee coalition can be very helpful to coping with the loss of limb. Okay, કેમ કે ક્લાયન્ટને આખું લિમ્બ લોસ થયું છે, રાઈટ? વર્બલાઇઝ ફિલિંગ કરાવવાની, નહીં તો ડિપ્રેશનમાં જતું રહે પેશન્ટ. ઓકે, ઇન્ટરવેન્શન ફોર ધ બિલો ની એમ્પ્યુટેશન. ઓકે, અલગ અલગ ઇન્ટરવેન્શન આપ્યું છે આમાં, તમને ફિગર આપી છે જોવા. અબોવની ઇમ્પ્યુટેશન, બિલોની ઇમ્પ્યુટેશન, સાઇમ એમ્પ્યુટેશન, માઇલ્ડ ફૂટ એમ્પ્યુટેશન એન્ડ ટો એમ્પ્યુટેશન. ઓકે, તમને આખી ફિગર આપી છે જો.
ઓકે, આપણે ફર્સ્ટ જોઈએ બિલોની એમ્પ્યુટેશનના ઇન્ટરવેન્શન. તો એમાં શું છે? ફર્સ્ટ, પ્રિવેન્ટ એડિમા. ઓકે, ટુ ડુ નોટ એલાવ રેસિડ્યુઅલ limb bend over the edge of the bed. ઓકે, પ્લસ ડિસ્કરેજ લોંગ પીરિયડ ઓફ સિટિંગ. ઓકે, સિટિંગ ડિસ્કરેજ કરવાનું. લેશન ધ કોમ્પ્લિકેશન ઓફ ધ ની ફ્લેક્શન. પ્લેસ ધ ક્લાઇન્ટ પ્રોન પોઝિશન થ્રુ આઉટ ધ ડે એઝ અ પ્રિસ્ક્રાઇબ બાય ધ PHCP. ઓકે, નાવ છે ઇન્ટરવેન્શન ફોર અબોવ ની ઇમ્પ્યુટેશન. ઓકે, અબોવ ની ઇમ્પ્યુટેશન હોય તો શું? એનું શું ઇન્ટરવેન્શન? તો છે પ્રિવેન્ટ ઇન્ટરનલ એન્ડ એક્સટર્નલ રોટેશન ઓફ ધ limb. પ્લેસ ધ સેન્ડ બેગ. ટીક કરો આ વસ્તુ, સ્પેશિયલી એના માટે પૂછાય છે. ઓકે, પ્લેસ ધ સેન્ડ બેગ, roll towel and trunchial roll along outside the thigh to prevent external rotation. Okay, rotate ના કરી દે એટલા માટે limb. Okay, then place the client on the prone position throughout the day as a prescribed by the PHCP. Okay, prone position યાદ રાખજો, ટીક કરવું હોય તો કરી દો. કેવી પોઝિશન આપવાની? પ્રોન પોઝિશન. ઓકે, યાદ રાખજો. બિલો ની હોય તોય અબો ની હોય તોય લખ્યું છે એમ. તમને ખાલી ઉપર તમને ફિગર આપી હોય ને એવું કે આમાં તમે કઈ પોઝિશન આપો, 4 તમને ઓપ્શન આપ્યા હોય તો તમને યાદ આવવું જોઈએ કે એમ્પ્યુટેશનમાં કઈ પોઝિશન અપાય. ઓકે, મોસ્ટ એમ્પી ટોપિક છે, કોઈ બી સિંગલ ક્વેશ્ચન બી એનામાંથી આવી શકે છે, યાદ રાખજો. નાવ છે રિહેબિલિટેશન. તો રિહેબિલિટેશન જરૂરી છે. ઓકે, તો એમાં શું છે કે ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ યુઝ મોબિલિટી. યુઝ બીજું શું? મોબિલિટી માટે શું યુઝ કરવાનું? આસિસ્ટેડ ડિવાઇસ લાઈક વોકર, ક્રચીસ યુઝ કરવાનું. ઓકે, મેઇનલી એન્ડ મોસ્ટલી રિહેબિલિટેશનમાં આસિસ્ટેડ ડિવાઇસમાં તમને ખબર હશે એમ્પ્યુટેશન વાળા જેટલા બી ક્લાયન્ટ હોય એ ક્રચીસ યુઝ કરે, તમે જોયું બી હશે. ઓકે, કોઈ દિવસ. પ્રિપેર રેસિડ્યુઅલ limb ફર્ધર પ્રોસ્થેસિસ. ઓકે, પ્રોસ્થેસિસ માટે પ્રિપેર કરવાનું. પ્લસ પ્રિપેર ક્લાયન્ટ ફિટિંગ એન્ડ રેસિડ્યુઅલ limb ફર્ધર પ્રોસ્થેસિસ. ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ એક્સરસાઇઝ ટુ મેન્ટેન રેન્જ ઓફ મોશન, અપર બોડી સ્ટ્રેન્થનિંગ, provide psychosocial support to the client. ઓકે, ટ્રોમેટિક એમ્પ્યુટેશન ઇમરજન્સીમાં આવ્યું હોય તો કેવી રીતના ડીલ કરવાની એ આપ્યું છે. જો ક્લિનિકલ જજમેન્ટ આપ્યું છે, આપણે જોઈએ. ઓકે, તો એમાં શું છે કે સોરી, પહેલા ક્વેશ્ચન વાત છે. ક્વેશ્ચન શું છે કે ધ નર્સ એમ્પ્લોય ઇન ટુ ધ ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ call the accidental site the plant into the which employ amputate into the index finger elastic straw. ઓકે, ઇન્ડસ્ટ્રીયલ વર્ક એરિયામાં કામ કરે છે નર્સ, તો એને એનું એમ્પ્લોય જે છે એની એમ્પ્યુટ થઈ ગઈ છે ઇન્ડેક્સ ફિંગર. ઓકે, કોઈ મશીનમાં આવીને. ઓકે, તો એ વખતે નર્સ શું એક્શન લેશે? તો ફર્સ્ટ એને શું કર્યું? ઓપ્ટેન ઇમરજન્સી મેડિકલ આસિસ્ટન્ટ, કોલ 911. ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સને બોલાવ્યું. ઓકે, ફર્સ્ટ એને કોલ કર્યો. દેન વિક્ટિમ સ્ટે વિથ ધ વિક્ટિમ. બીજું શું કર્યું? ત્રીજું શું કર્યું? ચેક ધ ક્લાયન્ટ એમ્પ્યુટેશન સાઇટ ફોર ધ અપ્લાય ધ ડાયરેક્ટ પ્રેશર વિથ ધ ગોસ એન્ડ ક્લોટ. ઓકે, કેમ કે પહેલું આપણું ઇન્ટરવેન્શન શું હોવું જોઈએ કે મિનિમાઇઝ કરવાનું બ્લીડિંગને. ઓકે, કેમ? હા, એ મેઇન છે. ઓકે, તો ડાયરેક્ટલી ગોસ થ્રુ અપ્લાય કરવાનું પ્રેશર જે બને એમ. ઓકે, ધેન બીજું એને શું કર્યું? એલિવેટ કરી એક્સ્ટ્રીમિટી અબોવ હાર્ટ લેવલ. ઓકે, ટુ મિનિમાઇઝ ધ બ્લીડિંગ. ધેન પછી શું કર્યું? ઇફ અ ફિંગર વોઝ એમ્પ્યુટેડ, place in the water. Just a minute. Okay, if the finger was amputated, place, યાદ રાખજો કે place it into the water tight seal plastic bag and place the bag into the ice water and transport the bag to the emergency department with the victim. ખબર પડી? કોઈ બી એમ્પ્યુટ થઈ ગયું હોય આવી રીતના એક્સિડન્ટલી. ઓકે, ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં, તો એઝ અ નર્સ આટલી વસ્તુ કરવાની. ઓકે,
ખબર પડી આટલે સુધી એમ્પ્યુટેશનનું હતું બધું જ ટોટલી. ધીસ ઇઝ ઓલ અબાઉટ એમ્પ્યુટેશન. ખબર પડી યસ ઓર નો? Yes, ma'am. Yes, ma'am. ઓકે, નાવ છે રૂમેટોઇડ આર્થરાઇટિસ. આ બી આઈએમપી છે. ઓકે, યાદ રાખજો આ ડિસીઝ કન્ડિશન. Rheumatoid arthritis is a chronic systematic inflammation disorder, immune complex disorder. ઓકે, ઓટોઇમ્યુન ડિસઓર્ડર છે રૂમેટોઇડ આર્થરાઇટિસ, યાદ રાખજો. ઓકે, અને શું કરશે? હોલ બોડીમાં ઇન્ફ્લામેશન કરી દેશે. ઓકે, કોઝ મે બી રિલેટેડ ટુ કોમ્બિનેશન, કોઈ બી કોઝ હોઈ શકે, જીનેટિક ફેક્ટર હોઈ શકે, એન્વાયરમેન્ટલ ફેક્ટર હોઈ શકે. ઓકે, રૂમેટોઇડ આર્થરાઇટિસ લીડ ટુ ડિસ્ટ્રક્શન ઓફ ધ connective tissue and synovial membrane with joint. ઓકે, મેઇનલી એક જ વસ્તુ યાદ રાખવાનું, રૂમેટોઇડ આર્થરાઇટિસ છે ને એ મેઇનલી જોઈન્ટને વધારે અફેક્ટ કરે. ઇન શોર્ટ, ઓકે, ઇન્ફ્લામ કરી દે જોઈન્ટને. રૂમેટોઇડ આર્થરાઇટિસ બીજું શું કરશે? વીકન ધ જોઈન્ટને વીક કરી દેશે, લીડિંગ ટુ ડિસલોકેશન કરી દેશે જોઈન્ટને, પરમનન્ટ ડિફોર્મિટી કરી દેશે જોઈન્ટમાં. ઓકે, કેમ કે આ ઓટોઇમ્યુન ડિસઓર્ડર છે, આને ખાલી ટ્રીટ કરાય, ક્યોર ના કરાય. ધીસ ઇઝ નોટ ક્યોરેબલ વસ્તુ બી યાદ રાખજો. ઓકે, બીજું શું કરશે? પેનસ ફોર્મ ઓફ ધ જંક્શન ઓફ ધ સાઇનોવિયલ ટિશ્યુ, આર્ટિક્યુલર કાર્ટિલેજ એન્ડ પ્રોજેક્ટ ઇનટુ ધ જોઈન્ટ કેવિટી, કોઝ અ નેક્રોસિસ. ઓકે, જોઈન્ટમાં નેક્રોસિસ કરી દેશે. એક્ઝાઝબરેશન ઓફ ધ ડિસીઝ, મેનિફેસ્ટેશન અકર ડ્યુરિંગ અ પીરિયડ ઓફ ધ ફિઝિકલ એન્ડ ઇમોશનલ સ્ટ્રેસ એન્ડ ફટીગ. ઓકે, જેટલું ક્લાયન્ટ વધારે સ્ટ્રેસ અને જેટલું ફિઝિકલ ઇમોશનલ થશે ને એટલું આ ડિઝીઝ વધારે થશે, ઇન્ક્રીઝ થશે. ઓકે, વાસ્ક્યુલાઇટિસ એન્ડ ઇમ્પેર્ડ બ્લડ ફ્લો. ઓકે, બ્લડ ફ્લો ડિક્રીઝ થઈ જશે, લીડિંગ ટુ ઓર્ગન સિસ્ટમ માલફંક્શન એન્ડ ફેલિયર કોઝ બાય ટિશ્યુ એસ્ચેમિયા. ઓકે, આજુબાજુના જોઈન્ટના જેટલા બી મસલ્સ હશે એમાં શું કરશે? બ્લડ ફ્લો ડિક્રીઝ કરી દેશે, તો ઇસ્ચેમિયા થઈ જશે, નેક્રોસિસ થઈ જશે. ઓકે, નાવ છે અસેસમેન્ટ વસ્તુ સિમ્ટમ્સ યાદ રાખજો રૂમેટોઇડ આર્થરાઇટિસના. ઓકે, મિક્સ ના થાય બીજા કોઈ ડિઝીઝ કન્ડિશન જોડે. ઓકે, ઇન્ફ્લામેશન તો પહેલું જ આવશે, ધેન ટેન્ડરનેસ, સ્ટીફનેસ ઓફ ધ જોઈન્ટ. આ કીવર્ડ ટીક કરો, કેમ કે સ્ટીફનેસ ઓફ ધ જોઈન્ટ ખાલી ને ખાલી તમને રૂમેટોઇડ આર્થરાઇટિસમાં જ જોવા મળશે. આ વસ્તુ યાદ રાખજો. ઓકે, moderate severe pain થશે with morning stiffness lasting longer than 30 minutes. ઓકે, મોર્નિંગમાં વધારે સ્ટીફનેસ થશે, એ બી વસ્તુ યાદ રાખજો. ઓકે, એ બી એક કીવર્ડ છે. બીજું શું? જોઈન્ટ ડિફોર્મિટી જોવા મળશે, મસલ્સ એટ્રોફી, ડિક્રીઝ રેન્જ ઓફ મોશન વિથ અફેક્ટેડ જોઈન્ટ, સ્પોન્જી સોફ્ટ ફીલિંગ ઇન ટુ ધ જોઈન્ટ. ટીક કરો આ વસ્તુ બી. લો ગ્રેડ ટેમ્પરેચર જોવા મળશે, ફટીગ, વીકનેસ, એનોરેક્સિયા, વેઇટ લોસ, એનિમિયા. બીજી વસ્તુ ટીક કરો, કીવર્ડ છે શું? એલિવેટેડ ESR, પોઝિટિવ રૂમેટોઇડ ફેક્ટર. ઓકે, બ્લડમાં પોઝિટિવ રૂમેટોઇડ ફેક્ટર જોવા મળશે, એલિવેટેડ ESR લેવલ જોવા મળશે, પ્લસ રેડિયોગ્રાફિક સ્ટડી શોઈંગ ધ જોઈન્ટ ડિસઓરિયન્ટેશન, પ્લસ સાઇનોવિયલ ટિશ્યુ બાયોપ્સી રિવેલ ઇન્ફ્લામેશન. ઓકે, ખબર પડી આટલે સુધી? ઓકે, રૂમેટોઇડ ફેક્ટરનું મેઇન આલ્યું છે. શું છે? બ્લડ ટેસ્ટ યુઝ ટુ આસિસ્ટ ડાયગ્નોસ ફોર રૂમેટોઇડ આર્થરાઇટિસ, રેફરલ ઇન્ટરવલ નેગેટિવ લેસ દેન 60 IU પર ml. ઓકે, રૂમેટોઇડ ફેક્ટર જો 60 થી લેસ હોય તો નેગેટિવ છે આ ડિઝીઝ, અને જો 60 થી અપ જાય પર ml તો રૂમેટોઇડ આર્થરાઇટિસ પોઝિટિવ છે. ખબર પડી? ઓકે, નાવ છે મેડિકેશન્સ બી છે, નર્સેસ આપવાની. ઓકે, નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ્સ પ્લસ ડિઝીઝ મોડિફાઈડ એન્ટી રૂમેટોઇડ ડ્રગ્સ આવે એ આપવાની, ગ્લુકોકોર્ટિકોસ્ટેરોઇડ્સ આપવાની. ઓકે, મેડિકેશન્સમાં. ઓકે, ફિઝિકલ મોબિલિટીમાં શું છે? પ્રિવેન્ટ જોઈન્ટ ફંક્શન, કેમ કે મેં કહ્યું એમ કે ઇન્ફ્લામેશન મેઇનલી આ છે ને જોઈન્ટમાં અફેક્ટ કરશે. ઓકે, રેન્જ ઓફ મોશન એક્સરસાઇઝ પ્રોવાઈડ કરવાની, મેન્ટેન જોઈન્ટ મોશન, ધેન મસલ સ્ટ્રેન્થનિંગ, balance rest and activity. Splint may be used to during acute inflammation to prevent deformity, prevent flexion and contraction. Plus, apply heat and cold application therapy for the joint. Apply puffin bath and massage as a prescribed.
એન્કરેજ કન્સિસ્ટન્સી વિથ ધ એક્સરસાઇઝ પ્રોગ્રામ. જોઈન્ટ પ્રોટેક્ટિવ ડિવાઇસ યુઝ કરવાના કહેવાના ક્લાયન્ટને. અવોઇડ વેઇટ બિયરિંગ ઇન્ફ્લામ જોઈન્ટ. ઓકે, ઓકે, સેલ્ફ કેર આપી છે બોક્સ નંબર 61.5. ઓકે, સ્પેસિફિક રૂમેટોઇડ આર્થરાઇટિસ માટે યાદ રાખજો ક્લાયન્ટ એજ્યુકેશન શું આપવાનું. ડિજનરેટિવ જોઈન્ટ ડિઝીઝ છે. ઓકે, એનું બીજું નામ આમાં લખ્યું છે જુઓ. ઓકે, બંનેમાંથી કોઈ એક નામ આવી બી શકે, એટલે અધરનેમ યાદ રાખજો. શું આપવાનું એજ્યુકેશન? આસિસ ધ ક્લાયન્ટ આઈડેન્ટિફાઈ કરેક્ટ સેફ્ટી હઝાર્ડ એટ હોમ, કેમ કે ફોલ થવાના ચાન્સીસ વધી જશે. પ્લસ ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ કરેક્ટ યુઝ ઓફ આસિસ્ટિવ એન્ડ એડેપ્ટિવ ડિવાઇસ, જે બી આસિસ્ટિવ ડિવાઇસ યુઝ કરતા હોય. ઓકે, ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ એનર્જી કન્ઝર્વેશન મેઝર. પ્લસ એ રિવ્યુ ધ prescribe exercise program. Instruct the client sit into the chair with the high straight back. Okay, instruct the client use only small pillow when lying down. Instruct the client measure protective joint. Okay, plus instruct the client regarding prescribed medication. Stress important follow up visit and with the PHCP. એ બી એમને કહેવાનું. ઓકે, ઓકે, બીજું સેલ્ફ કેર નીચે આપ્યું છે. શું છે સેલ્ફ કેર માટે? assess the need for the assistive device. Okay, like raise the toilet seat હોય એ રેઝ કરાવવાની. દેન સેલ્ફ રેઝિંગ ચેર, જે બી ચેર યુઝ કરતા હોય એ બી થોડી રેઝ કરાવવાની, ઊંચી કરાવવાની. ઓકે, વ્હીલ ચેર યુઝ કરવાનું કહેવાનું. સ્કોટર્સ એન્ડ ધ ફેસિલિટેડ મોબિલિટી. ઓકે, જે બી ડિવાઇસ હોય એ બધા યુઝ કરવાના કહેવાના. મેનલી work with the occupational therapist or PSCP and obtain assistive and adaptive device. Instruct the client alternative strategy for providing activity and daily living. Okay, ઓકે, ફટીગ એક મેઇન મતલબ એ હશે સિમ્ટમ્સ. ફટીગ વધારે થઈ જશે આવા પેશન્ટ તો. ઓકે, તો એમને કેવી રીતના ઇન્સ્ટ્રક્ટ કરવાના? ઓકે, આઈડેન્ટિફાઈ ફેક્ટર મે કન્ટ્રીબ્યુટ ધ ફટીગ. ઓકે, એમને કહેવાનું મેઇનલી તમારે આઈડેન્ટિફાઈ કરવાનું કયું ફેક્ટર છે. ઓકે, દેન મોનિટર સાઇન ફોર ધ એનિમિયા, કેમ કે ફટીગ એનિમિયાના લીધે બી થઈ શકે. ઓકે, દેન એડમિનિસ્ટર આયર્ન ફોલિક એસિડ વાઇટામિન્સ. ઓકે, દેન monitor for the medical related blood loss testing stool for the occult blood. Instruct the client in measure for the conserve energy such as the pacing of the activity and obtaining assistance when the possible. Okay, distracted body image, કેમ કે બોડી ઇમેજ બી ડિસ્ટર્બ થઈ જશે તો કેવી રીતના ડીલ કરવાની? ઓકે, assess the client reaction of the body change, encourage verbalize feeling, assist the client with self-care activity and grooming, encourage the client get a dress daily and wear a street cloth. Okay, now છે સર્જિકલ ઇન્ટરવેન્શન મેઇનલી રૂમેટોઇડ આર્થરાઇટિસ માટે. તો શું છે? સાઇનોવેક્ટોમી, સર્જિકલી રિમૂવ કરશે સાઇનોવિયા જે જોઈન્ટમાં હશે નહીં. હેવ ટુ મેન્ટેન જોઈન્ટ ફંક્શન. ઓકે, બીજું છે આર્થ્રોડેસિસ, એમાં શું કરશે? બોની ફ્યુઝન કરશે ઓફ ધ જોઈન્ટને, રેજિમેન્ટને સમ મોબિલિટી પ્રોવાઈડ કરશે. જોઈન્ટ રિપ્લેસમેન્ટ થેરાપી કરશે, લાસ્ટ થેરાપી. ઓકે, લાસ્ટ ઓપ્શન સર્જિકલી પ્લેસમેન્ટ ઓફ ધ ડિઝીઝ જોઈન્ટ વિથ ધ આર્ટિફિશિયલ જોઈન્ટ, perform a restore motion to the joint function and muscles, ligament and other soft tissue and structure to control joint. ઓકે, એટલે આર્ટિફિશિયલી આખા જોઈન્ટ જ રિમૂવ કરીને નવા આર્ટિફિશિયલ જોઈન્ટ મતલબ ઇમ્પ્લાન્ટ કરશે. ઓકે, ટોટલની રિપ્લેસમેન્ટ. તમને ખબર હશે, ખબર પડી આટલી સુધી? યસ ઓર નો? ધીસ ઇઝ ઓલ અબાઉટ રૂમેટોઇડ આર્થરાઇટિસ. Yes. ઓકે, Yes. પિલ્લાના પિક્ચરમાંથી ને નાવ છે ઓસ્ટિયોઆર્થરાઇટિસ. ઓસ્ટિયોઆર્થરાઇટિસ અને રૂમેટોઇડ આર્થરાઇટિસમાં કન્ફ્યુઝ ના થાવ. ઓકે, અસેસમેન્ટ બંનેનું અલગ અલગ છે, યાદ રાખજો. ઓકે, ઓકે, ઓસ્ટિયોઆર્થરાઇટિસ ઇઝ અ માર્ક બાય પ્રોગ્રેસિવ ડિસઓરિયન્ટેશન ઓફ આર્ટિક્યુલર કાર્ટિલેજ, મેઇનલી આર્ટિક્યુલર કાર્ટિલેજનો ડિસઓર્ડર છે. ઓકે, ઓકે, ઓસ્ટિયોઆર્થરાઇટિસ causes bone buildup of the loss of articular cartilage into the peripheral and axial joint. Okay, જે આર્ટિક્યુલર હશે કાર્ટિલેજ એ લોસ થશે ધીરે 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 બોડીમાંથી. ઓકે, ઓસ્ટિયોઆર્થરાઇટિસ શું અફેક્ટ કરશે? વેઇટ બિયરિંગ જોઈન્ટને અફેક્ટ કરશે. જોઈન્ટ ધ રિસીવ ઓફ ધ ગ્રેટેસ્ટ સ્ટ્રેસ સચ એઝ અ હિપ, knee,
lower vertebral column and hand આટલી જગ્યાએ વધારે અફેક્ટ કરશે. કોઝિસ ઓફ ધ પ્રાઇમરી ઓસ્ટિયોઆર્થ્રાઇટિસ અનનોન છે, બટ રિસ્ક ફેક્ટર કયા કોઈ ટ્રોમાના લીધે, કોઈ એજિંગ. ઓકે, ધીસ ઇઝ ધ એજિંગ પ્રોસેસ. નોર્મલ એજિંગ પ્રોસેસમાં આ વસ્તુ થઈ શકે. ઓકે, ઓબેસિટીના લીધે થઈ શકે. જીનેટિક ફેક્ટર, કોઈ જીનેટિક ચેન્જ હોય, અને સ્મોકિંગ. ઓકે, ધીસ ઇઝ ધ ફિક્સ ફેક્ટર. નાવ છે અસેસમેન્ટ. ઓકે, અસેસમેન્ટ આનો બી મોસ્ટ ટાઈમ છે, યાદ રાખજો. મિક્સ ના થઈ જાય રૂમેટોઇડ આર્થરાઇટિસ અને ઓસ્ટિયોઆર્થ્રાઇટિસ. ઓકે, કેમ કે તમને છે ને મતલબ તમને એવા સિમ્ટમ્સ આપશે કે તમે કન્ફ્યુઝ થઈ જશો કે આ બંનેમાંથી એક્ઝેક્ટ કઈ કન્ડિશન છે ક્લાયન્ટને, એટલા માટે. ઓકે ઓકે, તો શું હશે? ક્લાયન્ટ એક્સરસાઇઝ જોઈન્ટ પેન diminish after a rest and interfere after activity noted early into the disease process. ઓકે, ક્લાયન્ટ જેવી રેસ્ટ કરશે ને એવું પેન સબસાઇડ થઈ જશે, અને એક્ટિવિટી કરશે ને એવું પેન ચાલુ થઈ જશે ક્લાયન્ટને. ઓકે, આ એક કીવર્ડ છે. જે પહેલામાં એવું નહોતું થતું, પહેલામાં તો કોન્સ્ટન્ટ કન્ટિન્યુ પેન થતું હતું. ઓકે, દેન એઝ અ ડિઝીઝ પ્રોગ્રેસ, જેવી રીતના ડિઝીઝ પ્રોગ્રેસ થશે, પેન અકર વિથ ધ સ્લાઇટ મોશન ઇવન એટ રેસ. ઓકે, ડિઝીઝ કન્ડિશન જેમ જેમ પ્રોગ્રેસ થશે ને એમ ક્લાયન્ટ રેસ્ટ બી કરશે ને તો બી પેન થશે. ઓકે, દેન symptoms are aggravated by the temperature changing and client humidity. Okay, presence Hamberdens node and Bouchard node. Okay, on the hand. આ મેઇન કીવર્ડ છે જે રૂમેટોઇડ આર્થરાઇટિસમાં જોવા નથી મળતું. ઓકે, હું તમને પીક મોકલું તો તમને ઇઝીલી યાદ રહેશે. એ હેન્ડમાં તમને લિટરલી નોડ્સ દેખાશે. ઓકે, આઈ થિંક તમે જોયું બી હશે કોઈ ક્લાયન્ટ એવું. અને મેઇનલી છે ને અહીંયા ઓસ્ટિયોઆર્થરાઇટિસ બહુ જ હોય ક્લાયન્ટને. મારા અહીંયા હું જ્યાં જોબ કરું ને એ ક્લાયન્ટને ઓલમોસ્ટ બધા જ ક્લાયન્ટને છે. ઓકે, ઓસ્ટિયોઆર્થરાઇટિસ. રૂમેટોઇડ આર્થરાઇટિસ મેઇનલી એ લોકોના ઓછા જોવા મળે કેમ કે એ ઓટોઇમ્યુન ડિસઓર્ડર છે. ઓકે, તો સેમ તમને આવી રીતના નોડ્સ એટલે જે જોઈન્ટ છે ને, જો અત્યારે બધા મતલબ ઇન્ફ્લામ તમને દેખાશે. નોર્મલ હેન્ડ ને એમાં હેન્ડમાં તમને ફરક દેખાશે. ઓકે, દેન બીજું શું જોવા મળશે? જોઈન્ટ સ્વેલિંગ મે બી મિનિમલ, ક્રેપિટસ એન્ડ લિમિટેડ રેન્જ ઓફ મોશન. ઓકે, જોઈન્ટ સ્વેલિંગ જોવા મળશે, ડિફિકલ્ટી ગેટિંગ ઓફ આફ્ટર અ પ્રોલોંગ સિટિંગ, skeletal muscles disuse, atrophy. Okay, any inability to perform activities of the daily living, compression of the spine as manifested by the radiating pain, stiffness and muscle spasm into the one or both extremities. Okay, પેન માટે અલગ મેનેજમેન્ટ આપ્યું છે. શું છે? એડમિનિસ્ટર પેન એઝ અ પ્રિસ્ક્રાઇબ સચ એઝ એસિટામિનોફેન ટોપિકલ એપ્લિકેશન. ઇફ એસિટામિનોફેન એન્ડ ટોપિકલ એજન્ટ ડુ નોટ રિલીવ ધ પેન, નર્સેડ્સ આપવાની. ઓકે, નોન સ્ટીરોઇડલ એન્ટી ઇન્ફ્લેમેટરી ડ્રગ. મસલ રિલેક્સન બી આપી શકો, મે બી ઓલ્સો પ્રિસ્ક્રાઇબ ટુ મસલ સ્પાઝમ એસ્પેશિયલી ધોઝ અકરિંગ ઇન ટુ ધ બેક. ઓકે, and prepare the client for the corticosteroid injection into the joint as a prescribed. Position of the joint, okay, in the function of the avoid flexion of the knee and hip, immobilize affected joint with splint and braces until inflammation subside. Okay, avoid large pillow under a head and knees, provide bed or foot cradle, keep linen of the feet and legs until inflammation subside. Instruct the client importance of the moist hot packs, compression and perfume this as a prescribed. Apply cold application as a prescribed when the joint acutely inflamed and encourage adequate sleep. Okay, and rest. Okay, nutrition એમાં શું છે? Encourage well balanced diet. Okay, well balanced diet થી maintain weight within a normal range and decrease stress of the joint. Okay, physical mobility માટે શું ઇન્સ્ટ્રક્શન આપવાની? Like instruct the client balance activity with the rest and participate in exercise program that limit stress and affected joint. Okay, and instruct the client that exercise should be active
rather than passive and stop exercise if pain occur. ઓકે, આ વસ્તુ ખાસ કહેવાની કે એક્સરસાઇઝથી પેન થાય તો તમારે સ્ટોપ કરી દેવાની એટ અ ટાઈમ. ઓકે, ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ લિમિટ એક્સરસાઇઝ વેન ધ જોઈન્ટ ઇન્ફ્લેમેશન ઇઝ સિવિયર. ઓકે, સર્જિકલ મેનેજમેન્ટ આનું થોડુંક અલગ છે. ઓકે, ઓસ્ટિયોટોમી એમાં શું કરશે? બોન રિસેક્સેટેડ, correct joint deformity, promote realignment and reduce joint stress. ઓકે, બીજું શું કરશે? ટોટલ જોઈન્ટ રિપ્લેસમેન્ટ એન્ડ આર્થ્રોપ્લાસ્ટી. ટોટલી જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરી દેશે, મતલબ ઓલ્ડ જે હશે રિમૂવ કરશે અને આર્ટિફિશિયલી ઇમ્પ્લાન્ટ કરશે. ઓકે, ટોટલ જોઈન્ટ રિપ્લેસમેન્ટ એન્ડ પરફોર્મ વેન ધ ઓલ મેઝર્સ એન્ડ પેન રિલીફ હેવ અ ફેલ. Hip and knee are replaced most commonly. Total joint replacement is contraindicated into the presence of the infection and advanced osteoporosis and severe joint inflammation. Okay, ખબર પડી આટલે સુધી ઓસ્ટિયોઆર્થ્રાઇટિસ રુમેટોઇડ આર્થ્રાઇટિસમાં? યસ ઓર નો? Yes, ma'am. ઓકે, ઓસ્ટિયોપોરોસિસ આપણે Yes, કાલે ma'am. લઈ, કેમ કે ફરી નહીં તો તમને બધું ઓવર થઈ જશે. ઓસ્ટિયોપોરોસિસ કાલે લઈશું. આ ચેપ્ટર કાલ ફિનિશ થઈ જશે, પ્લસ થોડીક મેડિકેશન બી લઈ લઈશું. ઓકે, કાલે Okay. કે આ ક્વેશ્ચન ડિઝીઝ કન્ડિશન આટલી જે ચાલી એના ક્વેશ્ચન ફિનિશ કરી દેજો. ઓકે, કોઈ ડાઉટ હોય તો મને પૂછી લેજો. ઓકે, આપણે કાલ મળીએ. ચલો, બાય. Bye. Bye, ma'am.